આવશે. એક પતિ પત્ની વાતચીત કરી રહ્યા હતા. પત્નીએ પતિને પૂછ્યું, અરે કહું છું સાંભળો છો, સાંભળ્યું છે કે પુરુષ મરે તો તેને સ્વર્ગમાં અપ્સરા મળે, સ્ત્રીને સ્વર્ગમાં શું મળે? પતિએ ગુસ્સામાં આવીને કીધું, તમને તો વાંદરું મળે, વાંદરું. તેની પત્ની નિસાસા લેતી લેતી કીધું, આ તો બહુ ખોટું કહેવાય નહીં, તમારે તો અહીંયા અપ્સરા, ન્યાય અપ્સરા, અમારે તો બધી જગ્યાએ ઈનું ઈ. પછી જોયું કે ઈ ભાઈએ લોકડાઉન થી કંટાળીને તેના શેઠને ફોન કર્યો. શેઠ, સરકારે થોડી છૂટછાટ આપી હોય તો હવે કારખાનું ચાલુ કરો ને, ઘરમાં વાસણ પોતા કરી કરીને કંટાળી ગયો છું. તેના શેઠનો સામેથી જવાબ આવ્યો, ભાઈ તમારો અવાજ અહીંયા આવતો નથી, અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ છે, મારે થોડા કપડાં બાકી છે, ધોવાઈ જાય એટલે હું તમને સામેથી ફોન કરું. પછી ઈ ભાઈના ઘરે પાણીનો ટાંકો લીકેજ થયો. આ લોકડાઉનમાં તો કઈ પ્લમ્બર મળે જ નહીં. પછી એણે વિચાર્યું, ચાલ હું જ રિપેર કરી નાખું. તેણે ધાબા ઉપરથી બૂમ પાડી, એ વાંદરી પાનું લાવ. પછી તો તમને ખબર જ છે શું થયું હશે. અત્યારે ઈ ભાઈ આઈસીયુ માં છે. ઈ ભાઈનો છોકરો એરપોર્ટ ઉપર ઊભો માવો ખાતો હતો. ત્યાં એક છોકરીએ આવીને કીધું, તું દિવસમાં કેટલા માવા ખાસ? છોકરાએ કીધું 10. છોકરીએ કીધું, તે અત્યાર સુધી માવાના પૈસા બચાવ્યા હોત ને તો સામે પડેલી 4 તારી હોત. છોકરાએ કીધું, તું માવા ખાસ? છોકરીએ કીધું નહીં. છોકરાએ કીધું, તો ઈ 4 તારી છે? છોકરીએ કીધું નહીં. તો છોકરાએ કીધું, તું જાને તારું કામ કરને વાંદરી, ઈ 4 મારી જ છે. પછી બિચારી છોકરી શરમાઈને નીચું જોઈને જતી રહી. પછી તો છોકરાએ પોતાની પંખા વગરની સાયકલ કાઢીને હાલતો થયો. ભાલા દર્શકો, મારા વિડિયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુની બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને સારી કમેન્ટ આપજો. તમે સૌ ખુશ રહો અને બીજાને ખુશ રાખો. આ સંદેશ સાથે ગોહિલ જેનિશાના, જય માતાજી.